ગુડ મોર્નિંગ એવરીવન, વેલકમ બેક ટુ અ ન્યૂ વ્લોગ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય હનુમાન દાદા. હનુમાન જયંતિ બધાને હાર્દિક શુભકામના. જય હનુમાન દાદા બધાને. તો આપણે નાસ્તા પાણી બાકી ઉઠી જાય, કમ્પ્લીટ થઈ જાય. તો હનુમાન જયંતિ, હનુમાનજીની પ્રતિમા મૂકી સાળંગપુરમાં, જબરદસ્ત ચકલાઓ ચાલુ કરી દીધો અવાજ જોઈએ. ચાલો ભાઈ ના રહેજો, બી કન્ટિન્યુ ભાઈ. આજ તો કાંઈ છે નહીં પ્રોગ્રામ, જોઈએ શું થાય. ભાઈ 9 કમ્પ્લીટ થઈ ગયા ને હવે જાય છે વાડીએ ટ્રેક્ટર લઈને થેસરમાંથી ઝીણા કાઢવાના. અને મજૂર હાટુ મોબાઈલ લીધો એટલે મોબાઈલ એને દેવાનો હે. અને જાય હવે ટ્રેક્ટર લારી છોડી દીધી ને ટ્રેક્ટર લઈને જવાનું ને મોબાઈલ દેવાનો છે છગનના ભાઈને અમારે. તો ચાલો હવે થેસર જોડીને સીધા જ વાડીએ મળ્યા. બોલ્યો ગાઈસ, ટ્રેક્ટર લઈને નીકળી ગયા હું સગન બે. સગન ભાઈ જો મોબાઈલ પકડી લીધો હાથમાં. કા સગન હવે જાય છે વાડીયા થેસર જોડવા. ચાલો હવે વાડીએ જઈને મળ્યા ભાઈ. ગાઈસ વાડીએ પહોંચી ગયા, થેસર જોડી લીધું હે. અને અમારે છગનભાઈનો ફોન હમણાં અનબોક્સિંગ કરવાનો છે. હવે જો અમારે પિન લેવા હે પાવર ચાર્જિંગ 100% કરેલું મેં, ઘરે કર્યું હતું. હાલ ખોલ ને મારો ભાઈ હાલ. मोबाइल को देखते अब चला के कैसे चलते हैं. तोड़ी नहीं ना जब लो ये छूटी जा જોઈએ અઠો ઠામું કોયો જાય નહીં. સીધો કર દે, સીધું કવર હજી સીધો પકડ આમ. હા હવે રાઈ એ ઊંધો રાખે છે. જી કઈ વાંધો, બધું એનામાં હોય, એમાં વયું જાય. ફોન ને બધું એમાં વહી ગયું. હવે સીધું કરી નાખ. तो भी वारो है का પહોંચી ગયા વાડી. હવે ભૂંગણ પાથરી માથે ટ્રેક્ટર એટલું કાઢી નાખવાની છે. સીણા ભાઈ વરસાદના જેવો ગારો સોઈટોય ટ્રેક્ટરમાં ઉખડી ગયો, નગર ભૂખા કાઢી નાખે એવો સોટી ગયો. તો ચાલો હવે પછી જમી લેવું. 11:30 થયા, જમીન પછી ચાલુ કરી કેમ કરી. એટલી છે હવે 4 વીઘાના. 4 વીઘા 3 વીઘા હોય, આપણે ખબર ન હોય વીઘામાં. પાછી પવનના હિસાબે ફેરવી પડે ભાર્યું અહીંયા ટ્રેક્ટર. હવે એવું છે કંઈ કરશે હવે એવું લાગે. જોઈ હવે રાખી દીધું. હવે જમી લે. 12:30 થઈ ગયા. જમીન પછી ચાલુ કરવું. પવન ન ફરે તો પાછું બદલાવું જોઈએ. કર્યો તો ગાય 3:30 થઈ ગયા ને વાડી ગયા સહી. પર હવે નીંદર આવી ગઈ હતી એટલે પપ્પા સુધી વી આવ્યા ને હું સૂતો રહ્યો. તો 3:30 આવ્યો, ઠેસર ચાલુ કરી દીધું પપ્પાએ. હું તો સુઈ ગયો તો, નીંદર આવતી હતી. જોઈ લો, હાલો ત્યાં જઈને મળ્યા. જોઈ લો ભાઈ કોથળી ભરે ઉડે ગમે આમ ઉડે ઢગલો થાય એમ છે ને સીધી કોથળી થઈ ગઈ. આવું બધું છે ભાઈ. બાંધ સાન આખું હલે, મોબાઈલ હલે છે ને આખું ટ્રેક્ટર હલે છે. વરસાદ જેવું થાય એવું લાગે. આગળ નીકળી જાય એટલે ઘણો બીજો હું એવું છે. થોડું ઘણું જોઈ છે, નીકળી જાય. જોઈ લ્યો ગાય ઓલી બાજુ થયું અંધારું. ગોપા જવા ગયા કે ગાત તો નથી ને તો સંભળાય.
ટ્રેક્ટરના અવાજ સંભળાય નહીં. આગળ કયો ઓલી બાજુ આવે નહીં તો હાલો નીકળી જાય પેલા. પછી વરસાદે બહુ કર્યો ઉનાળો તો ખેડો નહીં તો જાય નહીં. એટલું રહ્યું ભાઈ થઈ ગયો સાયો ફરતી હોય. થોડું કર્યું હે ફરતી કોઈ વાદળછાયું વાતાવરણ થઈ ગયું અંધારા જેવું. ને વાગ્યા કેટલા એ કહી દો તમને. 5:22 થઈ ગયો ભાઈ. 5:30 જેવું થવા આવ્યું. અંધારું થઈ ગયું તમે જોઈ. આટલું રહ્યું છે આપણે નીકળી જાય ને એટલે ઘણા બીજું કાંઈ નથી પ્રોબ્લેમ. જોઈ લો કે લાસ્ટ 2-3 બારી હે ને કોપ છાંટા કરવાનું ચાલુ થઈ ગયું હે અને 3 બારી પૈસા આવે. બાકી છાંટા ચાલુ થયા કોક આવે બહુ નહીં એવું છે. હવે તો પતી ગયું માની લે ભાઈ. તો ગાય સીણા નીકળી ગયા અને હવે જીનકુ ટ્રેક્ટર લેવા જવું. બાચકા ભરીને સીધા ઘરે લઈ લેવા. કારણ કે ઓલી લારીમાં તો ડુંગળી ભરી કટાયના એટલે આમાં જીનકુ ટ્રેક્ટર લઈ આવો એટલે સીધું જ ભરાઈ જાય. સીધા ઘરે જઈને દેણું કરી લેવું. હવે વરસાદ પાણીનું ક્યાં રાખવું. ચાલો હવે ભાગી ઘરે. જો છાંટા માંડી ગયા પડવા આવા અબો હવે લઈ આવી ટ્રેક્ટર. તો ચાલો બહીના રહેજો. ટુ બે કન્ટિન્યુ. પહોંચી ગયા ટ્રેક્ટર લાઈ ઘડીકમાં પાછા. હવે સીધું જ ભાગવા વાળી કરવાની છે ભરીને. છત્રી બાજકા ભરણા આમાં ઠલવી દે. પેલા આને શોખી કરવી જો હવે લારી ને. હવે બધી ઓરતા લાગે ઓલા કાંદા ઓર પોપટાના ઉકું જવાના પવન નહીં હિસાબે પવન ડફોડના કારણે ગમે ત્યાં જોઈને વયું ગયો. ફરતી કર ફૈરા જ રાખ્યું. પવનનો નેઠો ન થયું. જા લગન કાઢી ન રહ્યા તા લગન. મૂકી દે. ક્યાંથી ગોઠવતું જાવ? આમ ઉભા રાખવા હે ને. હોય ને ઓછું નથી આમાં ડાયરી કરી કીધું તમે કોપી દો ત્યાં દબાઈ દાણા ફાટી ગયા. એટલા ભરાઈ ગયા હવે અહીંથી જરાક બાકી રહી ગયા ને 6:30 જેવું થઈ ગયું. વરસાદ તો આજ બચી ગયા. સારું ન આવ્યો. સંજીઓ છે સંજીઓ સગનનો સંજીઓ કેવો રમે એવું છે ભાઈ. જો હવે પતવા એવું છે. હવે બધું લઈને ભાગવાનું છે ઘર. ડેક ને ડાયરો ને બાયરો બધું વહેલા જમાવટ કરી ગયા. મંદિર ગેટ એવો નોંધાય હો ભાઈ. જુવારના વાહ ભાઈ વાહ. જમી કાઢી લીધું. સીણા ઘરે ઉતારી દીધા અને હવે હોઈ જવાનો વિચાર છે. કેમેરો કેમ આમ કરે ભાઈ ખબર ન. તો ફાઇનલી હવે હોઈ જવાનો વિચાર છે. હવે હોઈ જાય તો હાલો બ્લોગ કોલે કમેન્ટમાં કહી દેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ માધવાર. કાલ મળીને આવો લોકો સાથે. જય શ્રી રામ. હર હર મહાદેવ. કીપ શોટિંગ કીપ લવિંગ. બાય.